યસ, તો આગળ આપણે કન્ટિન્યુ કરીએ છીએ અને હવે આવે છે ટાઈપ્સ ઓફ સ્મૂથ મસલ ફાઈબર. ઓકે, સો સ્મૂથ મસલ ફાઈબર આર ઓફ ટુ ટાઈપ. વન સિંગલ યુનિટ ઓર વિસરલ સ્મૂથ મસલ ફાઈબર, અને સેકન્ડ છે મલ્ટી યુનિટ. એક યુનિટ કરતાં વધારે હોય ને એ એક સિંગલ યુનિટ હતો એને વિસરલ સ્મૂથ મસલ કહેતા હોય. સેકન્ડ ટાઈપ છે મલ્ટી યુનિટ સ્મૂથ મસલ ફાઈબર. પહેલાં જોઈએ છે સિંગલ યુનિટ ઓર વિસરલ સ્મૂથ મસલ ફાઈબર. So single unit smooth muscle fiber are the fiber which with interconnecting gap junction. જો આપણે લાસ્ટ ટાઈમમાં જે ફિગર જોઈ હતી ને એની અંદર ગેપ જંક્શન આપેલા હતા સ્મૂથ મસલ ફાઈબર. According to BC Open. ગેપ જંક્શન. યસ, સી અહીંયા આગળ જે આવું આ કનેક્શન બતાવેલું છે દેટ ઇઝ ગેપ જંક્શન. બરાબર, જંક્શન એટલે જોડાણ, અને ગેપથી નાની નાની એવી ગેપથી જોડાયેલા હોય છે સ્મૂથ મસલ્સ. ઓકે, સો બેઝિકલી આની અંદર સ્મોલ ઇન્ટેસ્ટાઇનના સ્મૂથ મસલને આવી રીતે આપણને ઝૂમ કરીને બતાવેલું છે. ઓકે, સો ધીસ આર ધ ગેપ જંક્શન. સી વિસરલ સ્મૂથ મસલ ફાઈબર કીધું એની પાછળનું પણ કારણ કે જે સિંગલ યુનિટ સ્મૂથ મસલ હોય એ મોસ્ટલી આપણા વિસરલ ઓર્ગન્સની અંદર આપણને એની લાઇનિંગની અંદર આપણને જોવા મળતા હોય છે. સો દેટ ઇઝ વાય ઇટ ઇઝ ઓલ્સો કોલ્ડ ધ વિસરલ સ્મૂથ મસલ ફાઈબર. So single unit smooth muscle fiber are the fiber with interconnecting gap junction. જે આપણે જોયા એ પ્રમાણે the gap junction allow rapid spread of action potential throughout the tissue so that all the muscle fiber shows synchronous contraction as a single unit. ઓકે, એનું બીજું કારણ કે એને ભાઈ સિંગલ યુનિટ કેમ કહેવામાં આવે છે, તો કારણ કે જ્યારે વચ્ચે ગેપ જંક્શન રહેલા હોય છે તો એક ગેપમાંથી બીજી ગેપની અંદર એટલે આ ગેપના માધ્યમથી બેઝિકલી એક રસ્તો જ છે એક સેલને બીજા સેલ જોડે જોડાણ કરવાનો. તો જ્યારે ઉપરની લાઇનિંગ, સપોઝ અહીંયા આપણને દેખાય છે ઉપરની લાઇનિંગમાં જ્યારે એક્શન પોટેન્શિયલ જનરેટ થશે તો એ એક્શન પોટેન્શિયલ આ ગેપ જંક્શન થ્રુ પાસ થઈને બીજા મસલ્સમાં પણ ઇઝીલી પહોંચી શકશે. અને આખું જ જે યુનિટ હશે એ મીન્સ જેટલા પણ અહીંયા સ્મૂથ મસલ્સના સેલ હશે બધા એઝ એક સિંગલ યુનિટ તરીકે વર્ક કરશે ને એક સાથે કોન્ટ્રેક્ટ થશે. સો એટલા માટે પણ એને સિંગલ યુનિટ સ્મૂથ મસલ કહેવામાં આવે છે. Okay, once again, single unit smooth muscle fiber are the fibers with interconnecting gap junction. The gap junction allow rapid spread of action potential throughout the tissue so that all the muscle fibers shows synchronous એટલે એક સાથે જે બધું થતું હોય ને એને બેઝિકલી ગુજરાતીમાં આપણે શું કહીએ, સિંક્રોની એટલે હાર્મોની પણ નહીં, એક સાથે જે બધું આમ બધાની એની વેઇટ સિંક્રોની. ઓકે, સુમેળ. બરાબર, એક સાથે બધું પ્રોપર વેમાં થતું હોય એ રીતની વાત છે કે ભાઈ ઇન શોર્ટ એક મસલ ફાઈબર એટલે એક સેલ વહેલો કોન્ટ્રેક્ટ થાય બીજો મોડો કોન્ટ્રેક્ટ થાય એવી રીતે નહીં, બધા જ એક સાથે
સુમેળ સાથે કોન્ટ્રાક્ટ થતા હોય, દેટ ઇઝ એને કહેવાય છે આપણે સિન્ક્રોનસ કોન્ટ્રેક્શન એઝ અ સિંગલ યુનિટ. સિંગલ યુનિટ સ્મૂથ મસલ ફાઇબર આર ઓલ્સો કોલ્ડ વિસરલ સ્મૂથ મસલ ફાઇબર, અને એને આપણે વિસરલ સ્મૂથ મસલ ફાઇબર પણ કહીએ છીએ કારણ કે મોસ્ટલી આપણને વિસરલ ઓર્ગનની અંદર જ આ ટાઈપના સિંગલ યુનિટ સ્મૂથ મસલ ફાઇબર જોવા મળતા હોય છે. ઓકે, સો ફીચર્સ. ધ ફીચર્સ ઓફ અ સિંગલ યુનિટ સ્મૂથ મસલ ફાઇબર. એક, મસલ ફાઇબર્સ આર અરેન્જ ઇન શીટ ઓર બંડલ્સ. જે આપણે અહીંયા જોયું આ ફિગરની અંદર એ કે એક શીટ અથવા તો એક આખા બંડલની જેમ ગોઠવાયેલા હોય છે. સેલ મેમ્બ્રેન ઓફ એડજેસન્ટ ફાઇબર ફ્યુઝિસ એટ મેની પોઈન્ટ ટુ ફોર્મ ગેપ જંક્શન. એ બધા સેલ મેમ્બ્રેન એકબીજા જોડે અલગ અલગ જગ્યાએ આવી રીતે ફ્યુઝ થયેલા એટલે કે જોડાયેલા હોય છે એટ મેની પોઈન્ટ ટુ ફોર્મ ગેપ જંક્શન. Throughout the gap junction, ion moves freely from one cell to other. એટલે ઓબ્વિયસલી આપણે અહીંયા જે વાત કરીએ છીએ કે ભાઈ આયન્સ, અહીંયા જો ગ્રીન કલરના જે ડોટમાં બતાવ્યું છે એને આપણે અહીંયા ન્યુરો ટ્રાન્સમીટર બતાવ્યા છે, બરાબર. પણ એ ન્યુરો ટ્રાન્સમીટર અહીંયા જાય છે એ પછી જે આયનિક ચેન્જીસ થતો હોય એ આયન એકમાંથી બીજામાં ઇઝીલી આવી રીતે જતા રહેતા હોય છે. સો through the gap junction, ion moves freely from one cell to the other. Thus, a functional syncytium is developed. So, એના લીધે એક ફંક્શનલ સેન્સિટિયમ ડેવલપ થાય છે. ધ સેન્સિટિયમ કોન્ટ્રેક્ટ. સેન્સિટિયમ એટલે એક સાથે આખું એક એટમોસ્ફિયર કોન્ટ્રેક્ટ થાય, ફંક્શનલ એટમોસ્ફિયર ક્રિએટ થાય છે કે જેના લીધે સિન્સિટિયમ બેઝિકલી મેઇન એન્વાયરમેન્ટ નહીં પણ એક એવું વાતાવરણ ઊભું થાય છે કે જેના લીધે આખા જ મસલ્સ જેટલા યુનિટ છે બધા એકસાથે કોન્ટ્રેક્ટ થશે. સો ધ syncytium contracts as a single unit. In this way, the visceral smooth muscle resembles cardiac muscle more than the skeletal muscle. ઓકે, એટલે ઇન ધીસ વે વિસરલ સ્મૂથ મસલ્સ જે આપણા રહેલા છે એ કાર્ડિયાક મસલ્સ જેવા વધારે મળતા કરતા આવે છે સ્કેલેટલ મસલ કરતાં. બે જ ફીચર આપ્યા છે. ઓકે, નેક્સ્ટ આવે છે ડિસ્ટ્રીબ્યુશન ઓફ સિંગલ યુનિટ સ્મૂથ મસલ ફાઇબર. Visceral smooth muscle fiber are in the wall of the organ such as the gastrointestinal organ, uterus, ureter and respiratory tract, etc. ઓકે, એટલે કંઈક એટલા માટે જ એને વિસરલ્સ કીધું એમ, વિસરલ ઓર્ગનની અંદર રહેલા સ્મૂથ મસલ, દેટ ઇઝ વાય ઇટ ઇઝ કોલ્ડ ધ વિસરલ સ્મૂથ મસલ, અને યુનિટમાં કામ કરે છે એટલા માટે એને કીધું સિંગલ યુનિટ સ્મૂથ મસલ્સ. So once again, visceral smooth muscle fiber are in the wall of the organ such as the gastrointestinal organ, uterus, ureter and respiratory tract, etc. Okay, એના પછી આવે છે multi-unit smooth muscle fiber. So multi-unit smooth muscle fiber are the muscle fiber without interconnecting gap junction. જે આપણે ત્યાં આગળ જોડાણ જોયું હતું અને આગળ એ જોડાણ હોતું નથી. This smooth muscle fiber resemble the skeletal muscle fiber in many ways. હવે આવા મસલ ફાઇબરો એ મોસ્ટલી આપણને સ્કેલેટલ મસલ જેવા લાગે છે. સ્કેલેટલ મસલ્સમાં કોઈ પણ એકબીજા સેલની વચ્ચે એકબીજામાં કંઈ જોડાણ નહોતું, બરાબર. એ મલ્ટી ન્યુક્લિએટેડ હતા, બરાબર. બધાના ન્યુક્લિયસ અલગ અલગ હતા અને એમાં બહુ અલગ અલગ જગ્યાએ એના જોડાણ પણ રહેલા હતા. આઈ મીન જે ન્યુરો ટ્રાન્સમીટર હતા એ ટ્રાન્સમીટ એટલે મસલનું પેલું ન્યુરોમસ્ક્યુલર જંક્શન એ બહુ જ અલગ અલગ જગ્યાએ પણ રહેતું હતું, બરાબર. હવે આમાં શું કહે છે કે મલ્ટી યુનિટ સ્મૂથ મસલ ફાઇબર આર ધ મસલ ફાઇબર વિધાઉટ ઇન્ટરકનેક્ટિંગ ગેપ જંક્શન. ધીસ સ્મૂથ મસલ ફાઇબર રિઝેમ્બલ ધ સ્કેલેટલ મસલ ફાઇબર ઇન મેની વેઝ. હવે એના ફીચર્સ જોઈએ છે. તો ફીચર્સ ઓફ મલ્ટી યુનિટ સ્મૂથ મસલ ફાઇબર. 1. મસલ ફાઇબર આર ઇન્ડિવિજ્યુઅલ ફાઇબર. આની ફિગર પણ આપણે ઓપન રાખીએ. યસ, ઓકે. સી આની અંદર જે ગેપ જંક્શન રહેલા છે તો આમાં એટલા ગેપ જંક્શન રહેલા છે નહીં. ઓકે, ચાલો હવે બીજી ફિગર બી
ઓકે, હમણાં પેલી ફર્સ્ટવાળી રાખીએ છીએ, પછી જરૂર પડશે એમ આપણે બીજી જોઈએ છે. યસ, તો મસલ ફાઇબર આર ઇન્ડિવિજ્યુઅલ ફાઇબર, બરાબર. પેલું જે શીટમાં અથવા તો બંડલમાં અવેલેબલ હતા, અહીંયા દરેક ફાઇબર અલગ અલગ ઇન્ડિવિજ્યુઅલ અવેલેબલ હોય છે. ઈચ મસલ ફાઇબર ઇઝ ઇનર્વેટેડ બાય ધ સિંગલ નર્વ એન્ડિંગ. ચલો, આપણને અહીંયા ફિગરમાં બતાવેલું છે કે ભાઈ જો સેકન્ડ એટલે બી નંબરની જે ફિગરમાં જોઈએ કે જે યુનિટરી એટલે કે આપણે સિંગલ યુનિટ મસલ ફાઇબર અથવા તો વિસરલ મસલ ફાઇબર છે, તેની અંદર આપણને બે જ જગ્યાએ જોડાણ દેખાય છે. જ્યાં કે નવ સપ્લાય દેખાય છે કે જે ઓટોનોમિક ન્યુરોન લખેલું છે ને, તો એવા બે જ દેખાય છે. જ્યારે મલ્ટી યુનિટ જે સ્મૂથ મસલ ફાઇબર છે, દરેક ફાઇબર અલગ અલગ ઓટોનોમિક ન્યુરોનથી જોડાયેલો છે, એને સપ્લાય કરતું હોય છે. સો ઈચ મસલ ફાઇબર ઇઝ ઇનર્વેટેડ બાય અ સિંગલ નર્વ એન્ડિંગ. ઈચ મસલ ફાઇબર. કેમ આવું થયું, જરૂર કેમ? કારણ કે એમાં કેવું છે કે એક જ જગ્યાએ કરંટ આપો, એટલે બેઝિકલી સમજવા માટે કરંટ કહું છું, બાકી બેઝિકલી આપણે એક્શન પોટેન્શિયલ જનરેટ કરવા માટે એસિટાઇલ કોલિન મોકલતા હોય, બરાબર. કરંટની યાદ રાખો. ચલો, અહીંયા કેવું છે, એક જ જગ્યાએ આપણને એક્શન પોટેન્શિયલ મળશે તો એ ગેપ જંક્શનથી એકથી બીજી જગ્યાએ ટ્રાવેલ ઇઝીલી થઈ શકશે, એક સેલથી બીજા સેલની અંદર ઇઝીલી ટ્રાવેલ થઈ શકશે. જ્યારે અહીંયા તો એકબીજા જોડે જોડાણ છે જ નહીં, તો એના માટે દરેક સેલને અલગ અલગ રીતે એને સપ્લાય કરવું પડતું હોય છે. સો દેટ ઇઝ વાય ઈચ fiber is innervated by a single nerve ending. Each muscle fiber has got an outer membrane made up of glycoprotein, which help to insulate and separate the muscle fiber from one another. See, વાત અહીંયા કેવી છે કે દરેકને અલગ અલગ નવ સપ્લાય આપ્યો છે, તેનો મતલબ એવો થયો કે અહીંયા આગળ એવી જરૂરિયાત નથી કે એકસાથે બધાનું કોન્ટ્રાક્શન કરે. સપોઝ ઇન્સ્યુલેટર નહીં હોય, એટલે ઇન્સ્યુલેટર એટલે શું, બીજું બેઝિકલી બફરની વાત કરે છે. એટલે બફર, હવે આપણે જે કુકર હોય છે તો એનો હાથો જે હોય છે એ પેલો કેવો પેલા અલગ અબરખનો બનેલો હોય છે, એટલે અલગ મટીરિયલનો બનેલો હોય છે. સો કેમ? કારણ કે એ એઝ એ ઇન્સ્યુલેટર તરીકે વર્ક કરશે, એટલે હીટને આપણા હાથા સુધી આવવા નહીં દે. સેમ વે જોવા જાઓ તો આપણા કેબલ જે હોય છે, બધા ઘરની અંદર જે વાયરો લગાવેલા હોય છે, તો એની ઉપર પણ પ્લાસ્ટિકનું અથવા તો પેલું કવરિંગ હોય છે, તો એ કઈ રીતે કામ કરે છે? ઇન્સ્યુલેટર તરીકે. કેમ? કારણ કે કરંટને લીક નથી થવા દેતું, બહાર નથી આવવા દેતું, બરાબર. સો એ જ રીતે અહીંયાની વાત છે કે ભાઈ આપણું જે એક્શન પોટેન્શિયલ છે એ બહાર બીજી જગ્યાએ ના જતો રહે. સો એટલા માટે એને ઇન્સ્યુલેટ કરવા માટે એનું કવરિંગ રહેલું હોય છે. સો ઈચ મસલ ફાઇબર હેઝ ગોટ એન આઉટર મેમ્બ્રેન મેડ અપ ઓફ ગ્લાયકોપ્રોટીન. એ શેનું બનેલું હોય છે? જેમ વાયરની ઉપર આપણે પ્લાસ્ટિકનું બનેલું ઇન્સ્યુલેટર હોય છે, એ જ રીતે દરેક મસલ ફાઇબર, દરેક મલ્ટી યુનિટ સ્મૂથ મસલ ફાઇબર ઉપર એ ગ્લાયકોપ્રોટીનનું બનેલું ઇન્સ્યુલેટર રહેલું હોય છે. ઓકે, ઈચ મસલ ફાઇબર હેઝ ગોટ એન આઉટર મેમ્બ્રેન મેડ અપ ઓફ ગ્લાયકોપ્રોટીન which help to insulate and separate the muscle fiber from one another. કે જેના લીધે એકથી બીજા સેપરેટ થતા હોય છે. અહીંયા આગળ બતાવેલું છે. ચલો, કવરિંગ કશે એવી રીતે સ્પેસિફાય કરેલું નથી. ઓકે, યસ. તો એટલે બેઝિકલી એ સેપરેટ કરવાનું કામ કરે છે એક મસલ ફાઇબરને બીજા જોડેથી. ફોર્થ આવે છે, કંટ્રોલ ઓફ ધીસ મસલ ફાઇબર ઇઝ મેઇનલી બાય નર્વ સિગ્નલ્સ. હવે ઓબ્વિયસલી વસ્તુ છે કે ભાઈ એક જગ્યાએથી આવશે તો નહીં, દરેકને પોતાનો અલગ કરંટ સપ્લાય છે, તો દરેક એક્ટ પણ કઈ રીતે કરશે? ઇન્ડિવિજ્યુઅલી એટલે કરશે. એટલે પોતપોતાનો જે મસલ ફાઇબર જે નવ જોડે જોડાયેલો છે એના જ સિગ્નલ ઉપર એ એક્ટ કરશે. સો કંટ્રોલ ઓફ ધીસ મસલ ફાઇબર ઇઝ મેઇનલી બાય નર્વ સિગ્નલ્સ.
This smooth muscle fiber do not exhibit spontaneous contraction. આ બધા મસલ ફાઇબર જે છે એટલે કે મલ્ટી યુનિટ મસલ ફાઇબર એ એની જાતે એકસાથે બધા કોન્ટ્રેક્શન એકદમથી નથી કરતા હોતા, બરાબર. સો એમ દરેકને પોતપોતાનો નવો સપ્લાય છે, જો એની અંદર એમને એક્શન પોટેન્શિયલ જનરેટ થશે તો જ કોન્ટ્રેક્શન થશે, બાકી સ્પોન્ટેનિયસ કોન્ટ્રેક્શન એકસાથે બધાનું થાય એવું જરૂરી નથી. ઓકે, સો ધીસ વોઝ ધ મલ્ટી યુનિટ સ્મૂથ મસલ ફાઇબર. એના પછી આવે છે ડિસ્ટ્રીબ્યુશન ઓફ મલ્ટી યુનિટ સ્મૂથ મસલ ફાઇબર. સો મલ્ટી યુનિટ સ્મૂથ મસલ ફાઇબર આર ઇન ciliary muscles of eye, iris of eye, nictitating membrane કે જે કેટની અંદર હોય છે. ઓકે, ઇરેક્ટર પેલી એટલે જે આપણે અને આ જે ચેપ્ટરની અંદર આપણે આઈ થિંક મેં તમને બતાવ્યું હતું કદાચ પેલું હેરના મીન્સ આપણે સ્કિન ઉપર જે હેર હોય છે એના મસલ્સની વાત કરી હતી કદાચ, આઈ થિંક આગળના લેક્ચરમાં કીધેલું છે. વેઇટ, યસ, મને યાદ આવ્યું, બતાડી હતી જ આ ફિગર. દરેક હેર ફોલિકલ્સ ઉપર આ એક આવી રીતે ઇરેક્ટર પેલી મસલ્સ આવેલું હોય છે. કે મેં તમને કીધું હતું બી ખરા કે જ્યારે રૂંવાટા ઊભા થઈ જાય છે સો એની પાછળનું કારણ પણ આ જ છે કે જ્યારે ઇરેક્ટર પેલી મસલ્સ સ્ટ્રેચ થાય છે એ વખતે એ હેરને પણ આવી રીતે સ્ટ્રેટલી ઊભા કરી દેતા હોય છે. ઓકે, સો નિક્ટિટેટિંગ મેમ્બ્રેન કેટની અંદર જોઈએ. ઓકે, સરસ બતાવ્યું છે. The nictitating membrane is a translucent membrane under the eyelid in many animals. It can be pulled across the eye laterally to moisturize, clear debris from and protect the eye with still allowing the animal some vision. This membrane is sometimes called the third eye or more officially palpebra tertia. Okay, palpebra tertia. Nictitating membrane are common in the fish, bird, reptiles and some mammals, but are absent in nearly all the primates, including humans. In human, the reduced remnant of membrane from part of the inner canthus, like a corner of the eyes, and is called the pilica semilunaris. ઓકે, સો બેઝિકલી આના લીધે એ લોકોને શું થાય કે જે આંખના પોપચા એકદમ બંધ બી ના કરવા પડે, અને પર્ટિક્યુલર સંભળીને જોઈને મને એવું થાય છે કે કદાચ એ હવામાં જ્યારે આટલી સ્પીડમાં ઉડતા હોય તો એવામાં તો પવનમાં આપણા કેવું હોય, આપણે બાઇક ઉપર એકદમ ફાસ્ટ સ્પીડમાં જતા હોય તો આપણી આંખો બંધ થઈ જતી હોય છે, તો દેખાય નહીં તો અથડાઈ જાય, એટલે મીન્સ અથડાઈ જાય ઇન ધ સેન્સ શું થાય એમ, તો એવી કન્ડિશનમાં કદાચ આ લોકો આવી રીતે એમના આ પોપચા આવી રીતે બંધ કરીને સ્ટીલ થોડુંક વિઝન એ લોકો મેળવી શકતા હશે. ઓકે, સો દેટ વોઝ ધ નિક્ટિટેટિંગ મેમ્બ્રેન. ઓકે, યસ. So once again, multi-unit muscle fiber are in the ciliary muscles of the eyes, iris of the eyes, nictitating membrane in the cat, erector pili, and the smooth muscle of the blood vessels and the urinary bladder. Okay. એના પછી આવે છે electrical activity in the single unit smooth muscles. Usually 30 to 40 smooth muscle fiber are simultaneously depolarized, which lead to the development of the self-propagating action potential. It is possible because of the gap junction and syncytial arrangement of a single unit smooth muscles. ઓકે, સો અહીંયા બેઝિકલી આપણને શું કહે છે કે ઇલેક્ટ્રિકલ એક્ટિવિટી સિંગલ યુનિટ સ્મૂથ મસલની અંદર કઈ રીતે થતી હોય છે, તો યુઝ્યુઅલી ઉપરના લેયરના 20 થી 30 સ્મૂથ મસલ ફાઇબર્સ હોય છે એ
સાયમલ્ટેનિયસલી ડિપોલરાઇઝ થાય છે, બરાબર. એ બધા એકસાથે ડિપોલરાઇઝ થાય છે કે જેના લીધે સેલ્ફ પ્રોપોગેટિંગ એક્શન, પણ પ્રોપોગેટિંગ એટલે વધારો થતો જવો, બરાબર. એટલે હવે જે શરૂઆતના ઉપરની લાઇનિંગના જે ખાલી એમાં એક્શન પોટેન્શિયલ જનરેટ થયો, તો નીચેની એ શીટની નીચેના જે બધા સેલ્સ હશે એની અંદર આ પ્રોપોગેટિંગ એક્શન પોટેન્શિયલ એની જાતે ડેવલપ થશે. દેટ ઇઝ વાય ઇટ ઇઝ કોલ્ડ ધ સેલ્ફ પ્રોપોગેટિંગ એક્શન પોટેન્શિયલ. ઇટ ઇઝ પોસિબલ because of the gap junction and syncytial arrangement of a single smooth muscles. આની અંદર આપણે લાસ્ટ ટાઈમ જે ફિગર જોઈ હતી ને એ બહુ સારી રીતે હેલ્પ કરશે. અહીંયા નહીં, યસ આ વાળી. તો શરૂઆત એટલે કે ઓટોનોમિક ન્યુરોન વેરિકોસિટી, ચલો એ છોડો. ચલો એ એટલે બેઝિકલી એસિટાઇલ કોલાઇન એટલે ન્યુરોટ્રાન્સમીટર આપણને ખાલી ઉપરના લેયર ઉપર જ મળે છે, બરાબર. સો જે પહેલી લાઇન છે ત્યાં આગળ જ આપણને એક્શન પોટેન્શિયલ જનરેટ થાય છે. એટલે આમાં શું કીધું આપણને કે 30થી 40 જેટલા સ્મૂથ મસલ ફાઇબર્સ એ સાયમલ્ટેનિયસલી ડિપોલરાઇઝ થશે. અને પછી શું થાય છે કે બાકીના જે નીચેના ગેપ જંક્શન, નીચેના જે સ્મૂથ મસલ્સ છે એ ગેપ જંક્શનના લીધે એની અંદર પછી આ રીતે સેલ્ફ પ્રોપોગેટેડ એક્શન પોટેન્શિયલ જનરેટ થતો હોય છે. ઇટ ઇઝ પોસિબલ બીકોઝ ઓફ ગેપ જંક્શન એન્ડ syncytial arrangement of the single unit smooth muscles. ઓકે, ચલો એના પછી છે resting membrane potential. Resting membrane potential in visceral smooth muscle is very unstable and ranges between -50 and -75 millivolt. Sometimes it reaches low level of -25 millivolt. Okay, એટલે resting membrane potential કેટલો હોય છે? સો બેઝિકલી ઇટ ઇઝ અનસ્ટેબલ છે, પણ -50થી લઈને -75 મિલીવોલ્ટ જેટલો હોય છે, અને ઘણી વખત તો -25 સુધી પણ પહોંચી જતો હોય છે. હવે કારણ શું, કેમ એની અંદર અનસ્ટેબલ રેસ્ટિંગ મેમ્બ્રેન પોટેન્શિયલ હોય છે? સો કોઝ ઓફ ધ અનસ્ટેબલ રેસ્ટિંગ મેમ્બ્રેન પોટેન્શિયલ, સ્લો વેવ પોટેન્શિયલ પણ એને કહે છે. So the unstable resting membrane potential is caused by the appearance of some wave-like fluctuation called slow wave. Once again, the unstable resting membrane potential is caused by the appearance of small wave-like fluctuation called the slow wave. The slow wave occur in a rhythmic fashion at frequency of 4 to 10 per minute with amplitude of 10 to 15 millivolt. The cause of a slow wave rhythm is not known. It is suggested that it may due to the rhythmic modulation in activity of sodium potassium pump. The slow wave is not action potential and it cannot cause the contraction of muscle, but it initiates the action potential. તો બેઝિકલી આપણને અહીંયા કહેવા શું માંગે છે કે આપણને જે અહીંયા કીધું ને કે અનસ્ટેબલ છે રેસ્ટિંગ મેમ્બ્રેન પોટેન્શિયલ, -75 જેટલો ફિક્સ હોય છે, બરાબર. બીજા બધામાં તો -90 ગણી લો, વોટ એવર. હવે અહીંયા આગળ કેમ અમુક વખતે 50 હોય છે અને અમુક વખતે તો એ -25 સુધી પહોંચી જતો હોય છે? સો એમાં એવું કહે છે કે એમાં છે ને નાના નાના એવા સ્લો વેવ્સ, બેઝિકલી વેવ્સ એટલે આપણે ચાર્ટ ઉપર ગણતરી કરીએ ને એની વાત છે કે સપોઝ -75, 60, 50, 30 અને 0, બરાબર. તો સપોઝ અહીંયા રેસ્ટિંગ મેમ્બ્રેન પોટેન્શિયલ આટલો ચાલે છે, તો અમુક વખતે છે ને આવા સ્લો વેવ્સ આયા કરતા હોય, બરાબર. પણ એક્શન પોટેન્શિયલ જનરેટ નથી થયો, અને એ અમુક વખત એવું કહે છે કે હજી ઉપર બતાવવો પડશે. લો હજી એક આ ગણી લો. અહીંયા -25 સુધી પણ પહોંચી જતો હોય છે અમુક વખતે, બરાબર. તો આ ટાઈપના સ્લો વેવ્સ રહેતા હોય છે કે જેમાં અને બેઝિકલી આ સ્લો વેવ્સ છે એ એક્શન પોટેન્શિયલ જનરેટ કરતા નથી, બરાબર. તો આ સ્લો વેવ્સ આવવા પાછળનું કારણ શું? તો એમાં એવું કહે છે બેઝિકલી અંદર હમણાં કીધું ને કે જે સ્લો વેવ્સ હોય છે કેટલા હોય છે? ઓલમોસ્ટ 10થી લઈને
હા, 1 મિનિટની અંદર 4થી 10 જેટલા સ્લો વેવ્સ આવી રીતે રિધમિક ફેશનની અંદર આવતા રહેતા હોય છે, અને એનો એમ્પ્લિટ્યૂડ 10થી ઓલમોસ્ટ 15 જેટલો હોય છે, 15 મિલીવોલ્ટ જેટલો હોય છે. સો ચલો આપણે એવું માનીએ સપોઝ કે 50 જેટલું અહીંયા એનું રેસ્ટિંગ મેમ્બ્રેન પોટેન્શિયલ છે, બરાબર. કે આપણે એક્શન પોટેન્શિયલ ક્યારે જનરેટ થશે કે 1 અંશ જેટલો એની અંદર કરંટ આવશે, અને પછી રેસ્ટિંગ મેમ્બ્રેન પોટેન્શિયલ સ્મૂથ મસલ ડિપોલરાઇઝ થતો હોય છે, બરાબર. અત્યારની કન્ડિશનમાં રેસ્ટિંગ મેમ્બ્રેન પોટેન્શિયલ કેટલો હોય છે, તો આપણે અત્યારે હમણાં જોયું કે -75 હોય અથવા તો 50ની આસપાસ રહેતો હોય છે. આપણે અત્યારે એક્ઝામ્પલ તરીકે 50 લઈએ છીએ. 50ની અંદર કન્ટિન્યુઅસલી ચાલે છે, અને 1 મિનિટની અંદર એમણે કીધું 4થી લઈને 10 સુધીના આવી રીતે કેટલા એમ્પ્લિટ્યૂડના, તો 10થી લઈને 15 મિલીવોલ્ટ જેટલો ફેરફાર થાય એટલા સ્લો વેવ્સ આવી રીતે આવતા રહેતા હોય છે. પણ આ વેવ્સ એટલા કેપેબલ નથી કે જેનાથી એક્શન પોટેન્શિયલ જનરેટ થશે અને સ્મૂથ મસલ કોન્ટ્રેક્ટ થઈ શકે, બરાબર. આ વેવ્સ આવે છે અને જતા રહે છે, પણ એવું કહેવાય છે કે આ સ્લો વેવ્સ એક્શન પોટેન્શિયલ જનરેટ કરવા માટે હેલ્પ કરી શકે છે. આ પોતે એક્શન પોટેન્શિયલ નથી જનરેટ કરતા, પણ દે આર હેલ્પર કાઇન્ડ ઓફ, બરાબર. સો અને એની પાછળનું એ લોકો કારણ શું કહે છે કે કેમ આવું થતું હોઈ શકે, એ અનનોન રીઝન છે, બટ ઇટ સજેસ્ટ દેટ ઇટ મે બી ડ્યુ ટુ ધ રિધમિક મોડ્યુલેશન એટલે ફેરફાર ઇન ધ એક્ટિવિટી ઓફ સોડિયમ પોટેશિયમ પંપ. કે ભાઈ સોડિયમ પોટેશિયમ પંપની અંદર જો રિધમિક ચેન્જીસ કંઈક આવતા રહેતા હશે, સુધારણા થતી રહેતી હશે, તો એના કારણે કંઈક આવી રીતે પેલા આયનિક ચેન્જીસ થતા રહેતા હોય, અને એના લીધે 10થી 15 મિલીવોલ્ટ જેટલો આપણને ફેરફાર પેલા વેવ્સ આવતા રહેતા હશે. એ 1 મિનિટની અંદર કેટલા વેવ્સ આવશે, તો 4થી 10 જેટલા વેવ્સ આવી શકે છે. ઓકે, સો ધીઝ આર ધ સ્લો વેવ્સ. ચાલો એની ફિગર આપણે જોઈ લઈએ એક વખત. યસ, જો આ બતાડી છે, બરાબર. અહીંયા સેકન્ડ્સ નીચે ટાઈમ સેકન્ડ્સમાં બતાડે છે. બેઝિકલી 60 સેકન્ડ હોય તો 4થી લઈને 10 જેટલા વેવ્સ આપણને જોવા મળી શકે છે. અને રેસ્ટિંગ મેમ્બ્રેન પોટેન્શિયલ છે સપોઝ 50 છે, તો 50થી લઈને -25 સુધી પણ આ પહોંચી શકે છે, બરાબર. 75થી લઈને 50 સુધીનો એનો -75થી લઈને -50 સુધીનો રેસ્ટિંગ મેમ્બ્રેન પોટેન્શિયલ રહેતો હોય છે. ઘણી વખતે આ સ્લો વેવ્સ વધારે મોટા આવી જાય તો એના લીધે -25 સુધી પણ પહોંચી જતો હોય છે. ઓકે, સો બેઝિકલી ધીસ આર ધ સ્લો વેવ્સ, અને આવા પાછળનું એનું કારણ. હવે વાત આવે છે કે એકચ્યુઅલ એક્શન પોટેન્શિયલની વાત આવે છે, કે જે કોન્ટ્રેક્શન કરાવડાવશે સ્મૂથ મસલ્સનું. તો 3 types of action potential occur in the visceral smooth muscle fiber. પહેલું સ્પાઇક પોટેન્શિયલ, સેકન્ડ સ્પાઇક પોટેન્શિયલ ઇનિશિએટેડ બાય સ્લો વેવ રિધમ, અને થર્ડ છે એક્શન પોટેન્શિયલ વિથ પ્લેટો, બરાબર. પ્લેટો એટલે એઝ ઇટ ઇઝ રહેવું, થાકી ગયું, એકથી વધારે નહીં થઈ શકે એમ, એટલે પેલું સ્થિરતા આવી જવી, દેટ ઇઝ એને કહેવાય પ્લેટો એમ. ઓકે, તો 3 ટાઈપની વાત છે. 3 types of action potential occur in the visceral smooth muscle fiber. એક છે સ્પાઇક પોટેન્શિયલ, બીજો સ્પાઇક પોટેન્શિયલ ઇનિશિએટેડ બાય ધ સ્લો વેવ રિધમ. આપણે ઉપર જે વાત કરીએ સ્લો વેવ રિધમની. સો સ્પાઇક વેવ પોટેન્શિયલ ઇનિશિએટેડ બાય ધ સ્લો વેવ રિધમ, અને થર્ડ છે એક્શન પોટેન્શિયલ વિથ પ્લેટો. ઓકે, તો એની અંદર પહેલું જોઈએ છે સ્પાઇક પોટેન્શિયલ. Spike potential in visceral smooth muscle appear similar to that of skeletal muscle. However, it is different from the spike potential in skeletal muscle in many ways. ચલો, એ જે સિમ્પલ સ્પાઇક પોટેન્શિયલની વાત કરીએ સ્કેલેટલ મસલની અંદર જેમ હોય છે એવું ને એવું જ અહીંયા હોય છે. અમુક એંગલથી અલગ અલગ હોય છે. કઈ રીતે? તો in smooth muscles, the average duration of spike potential varies between 30 to 50 millisecond. Its amplitude is very low and it does not reaches the isoelectrical base. બરાબર. હવે અહીંયા આગળનું કોન્ટ્રેક્શન એટલા સ્ટ્રોંગ નથી હોવાના કે જેટલા સ્કેલેટલ મસલ્સના સ્ટ્રોંગ રહેવાના છે, બરાબર. સો એટલા માટે અહીંયાનું એની
તીવ્રતા એ પ્રમાણેની હશે, એના રિક્વાયરમેન્ટ પ્રમાણેની હશે. સો ઇન ધ સ્મૂથ મસલ ધ એવરેજ ડ્યુરેશન ઓફ સ્પાઇક પોટેન્શિયલ વેરીઝ બિટવીન 30 to 50 milliseconds. Its amplitude is very low and it does not reach the isoelectric base. Sometimes the spike potential rise bit above the isoelectrical base, એટલે કે જેને આપણે ઓવરશૂટ કહેતા હોઈએ છીએ. The spike potential is due to nervous and other stimuli and it lead to the contraction of the muscles. હવે આ સ્પાઇક પોટેન્શિયલ આવવા પાછળનું કારણ એક તો નર્વ્સના સપ્લાયના લીધે હોઈ શકે અને બાકી એના અધર સ્ટિમ્યુલસના લીધે પણ હોઈ શકે કે જેના લીધે ફાઇનલી આપણને એ મસલનું કોન્ટ્રેક્શન જોવા મળતું હોય છે. ઓકે, જો હવે આમાં જો આપણે કમ્પેર કરીએ ને સ્મૂથ મસલનું એવરેજ ડ્યુરેશન ઓફ સ્પાઇક પોટેન્શિયલ 30 થી 50 મિલીસેકન્ડ. ચલો આપણે સ્કેલેટલ મસલનું જોઈએ. Action potential duration in skeletal muscle. Approximately 2 to 5 ms. According to cardiovascular physiology concepts. 2 થી 5 મિલીસેકન્ડ જેટલું જ છે, બરાબર? એટલે in the skeletal muscle cell, the action potential duration is approximately 2 to 5 milliseconds. In contrast, during the cardiac action potential ranges from 200 to 400 milliseconds. બરાબર, સ્કેલેટલ મસલની વાત કરી. હવે કેમ એની અંદર આટલો નાનો છે? તો એની અંદર રિક્વાયરમેન્ટ એ પ્રમાણેની છે. જ્યારે અહીંયા તમે જો સ્મૂથ મસલ જોશો તો એને 30 થી 50 મિલીસેકન્ડ જેટલો સમય લીધો. તો કેમ, સપોઝ આપણે સ્મોલ ઇન્ટેસ્ટાઇનની વાત કરીએ તો એનું કોન્ટ્રેક્શન લાંબુ ચાલે કમ્પેરેટિવલી આપણું. હવે ચલો સપોઝ તમે વિચારો કે આંખના પોપચા છે, આપણે આમાં આંખનો પલકારો મારીએ છીએ, એનું જો કોન્ટ્રેક્શન કેટલું ફાસ્ટ થાય છે, 2 થી 5 મિલીસેકન્ડ જેટલું હોઈ શકે, બરાબર? હવે સેમ વસ્તુ તમે 30 થી 50 મિલીસેકન્ડ એમાં વિચારો તો તમારી આંખનો પોપચાનો પલકારો છે ને એકદમ સ્લો મોશનની અંદર થાય. સો સ્કેલેટલ મસલને એવા સ્લોની મુવમેન્ટની જરૂર નથી. સો એટલા માટે એમનો આ એક્શન પોટેન્શિયલનો ટાઈમ એકદમ નાનો હોય છે, જ્યારે અહીંયા આગળ એ લાંબો હોય છે. અહીંયા સપોઝ પેરિસ્ટાલ્ટિક મુવમેન્ટ વિશે વિચારો તમે, તો પેરિસ્ટાલ્ટિક મુવમેન્ટ કેવી ઇઝીલી ને શાંતિથી એકદમ કોન્ટ્રાક્ટ થતી જાય. એમાં એવું નથી કે એક ઝટકામાં કોન્ટ્રાક્ટ થઈને છૂટું થઈ જાય, બરાબર? એ સ્લો મુવમેન્ટ છે. સો ઇટ વિલ ટેક મોર ટાઈમ. So in the smooth muscle, the average duration of spike potential varies between 30 to 50 milliseconds. Its amplitude is very low and it does not reach the isoelectric base. Sometimes the spike potential raise above the isoelectric base. જેને ઓવરશૂટ કહે છે. The spike potential is due to nervous and other stimuli and it lead to the contraction of the muscles. Okay, so this is the spike potential. વેઇટ, આની અંદર આપણને કયા ફિગરમાં, યસ, બીની અંદર સ્પાઇક પોટેન્શિયલ આ રીતે બતાવેલો છે, બરાબર? અહીંયા નીચે મિલીસેકન્ડની અંદર બતાવેલું છે, તો 30 થી 40 મિલીસેકન્ડ, 20 થી 30 મિલીસેકન્ડ જેટલો એનો વચ્ચેનો ટાઈમ બતાડેલો છે. ઓકે, એના પછી આવે છે સ્પાઇક પોટેન્શિયલ ઇનિશિએટેડ બાય ધ સ્લો વેવ રિધમ. ઓકે, ચલો આ આપણે નેક્સ્ટ લેક્ચર માટે રાખીએ છીએ. ટિલ દેન આ લેક્ચરની અંદર કંઈ પણ ક્વેશ્ચન, કંઈ ક્વેરી, તો રાઇટ મી ઇન ધ કોમેન્ટ સેક્શન બિલો. ટિલ દેન, બાય બાય.